મિશન સંચાલકોએ કરી નગરપાલિકાના મુખ્ય અધિકારીને રજૂઆતો. વર્ગ શરૂ કરવા અધીરા બન્યા છે સંચાલકો. સુરતના અગ્નિકાંડ પછી સફાળી જાગેલી રાજ્ય સરકારે સમગ્ર રાજ્યના ટ્યુશન ક્લાસીસોને આગલો આદેશ ન થાય ત્યાં સુધી બંધ કરાવ્યા હતા. કચ્છના ટ્યુશન ક્લાસીસના સંગઠને જિલ્લા કક્ષાએ સંબંધિત સત્તાવાળાઓને રજૂઆત ઉપર રજૂઆતો કરી હતી. નગરપાલિકાના મુખ્ય અધિકારીને પણ આજે સોમવારે રજૂઆતો કરવામાં આવી હતી. કચ્છ કેર સાથે વાત કરતા સંગઠનના પ્રમુખ કિરીટ કારિયાએ જણાવ્યું હતું કે તેઓના 130 ક્લાસીસના સંગઠને સ્વયંભૂ ક્લાસ બંધ કર્યા છે, પરંતુ સત્ય એ છે કે બધાને બેદરકારી માટે નોટિસ ફટકારીને બંધ કરાવ્યા છે. સરકાર તરફથી તેઓને ગાઈડલાઈન સોમવારની મોડી સાંજે મળી જશે તેમ ભુજ નગરપાલિકા અગ્નિશમન દળના મારુ સાહેબે જણાવ્યું હતું. જેટલું જલ્દી માર્ગદર્શિકાનું પાલન થશે તેટલા જલ્દી ટ્યુશન ક્લાસ શરૂ થઈ શકશે. નગરપાલિકાના ફાયર ઓફિસર શ્રી અનિલભાઈ મારુ એઝ વેલ એઝ ટેક્સ્ટ કન્સલ્ટન્ટ શ્રી જિતેન્દ્રસિંહ જાડેજા એઝ વેલ એઝ ચીફ ઓફિસર શ્રી નીતિનભાઈ સાથે સાથે ચેરમેન શ્રી ભરતભાઈ રાણા બધાને અમે મળ્યા. બધા તરફથી એક પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો કે આજે બપોર સુધીના સમયમાં અમને સંપૂર્ણ રીતે માર્ગદર્શન સાથેની એક યાદી મળી જશે, અને આશ્વાસન મળ્યું કે તાત્કાલિક ધોરણે નગરપાલિકા તરફથી ખૂબ ઝડપી કાર્યવાહી કરી અને અમે અમારી શૈક્ષણિક પ્રવૃત્તિઓને આ કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ ઝડપથી શરૂ કરી શકીશું. તો થોડું અમે આજે એક સેટિસ્ફાઈડ એ બાબતે મહેસૂસ કરી રહ્યા છીએ કે ગવર્મેન્ટ તરફથી જે ગાઈડલાઇન્સ આવી છે શાયદ આજ સાંજ સુધી અમને ગાઈડલાઇન્સ મળી જશે. જવાબ તો અત્યારે હું સમજી શકું છું કે જેટલા પણ પદાધિકારીઓ છે એ બધા પણ રાજ્યની એક સંગઠિત જે આની બાબતે એક પોલિસી હોય, નીતિ હોય, નિયમો હોય એને અનુકરણ કરવા માટે પ્રતિબદ્ધ હોય. એટલે જ્યાં સુધી અમને અપર લેવલથી કોઈ ગાઈડન્સ ના આવે એ અમને કદાચ એ લેવલ સુધી પ્રોવાઈડ ન કરી શકે. અમે પણ એક અઠવાડિયાથી બધા જ ટ્યુશન ક્લાસને સ્વયંભૂ રીતે એમ કહી શકાય કે બંધ રાખેલા છે, જેથી કરીને ક્યાંય ગજગ્રાહ એવો ઊભો ન થાય કે ટ્યુશન ક્લાસના સંચાલકો સરકારની કોઈ પોલિસીને ફોલો નથી કરતા. અમે એવો કોઈ મેસેજ અમારા દ્વારા આપવા નહોતા માંગતા તંત્રને, પણ એવું લાગી રહ્યું છે કે દે આર વેઇટિંગ ફોર ધ અપલાઇન્સ કે એમને ઉપરથી અમદાવાદ કે ગાંધીનગરના લેવલેથી આ બધી માર્ગદર્શિકાઓ મળે અને એ અમારા સુધી પહોંચાડે. અને એવું અત્યારે અમને એક આશ્વાસન મળ્યું છે કે એમના પાસે મેઇલ આવી ગયો છે, તો એ મેઇલની પ્રિન્ટઆઉટ કરીને અમને બધાને ફોરવર્ડ કરશે, જેથી અમે અમારા જે એસોસિએશન અંતર્ગત 160 કચ્છના જે ક્લાસીસ જોડાયેલા છે એને અમે તાત્કાલિક આપી શકીએ. વાત આપની સાચી છે કે અનેક જગ્યાએ ખાનગી ધોરણે ચાલે છે કે ટ્યુશન ક્લાસમાં અત્યારે એવું છે કે અમે જે 160 લોકો સંગઠિત થયા છીએ એ 160 લોકો અમે વર્ષોથી કામ જ શિક્ષણની સેવા આપવાનું કામ કરી રહ્યા છીએ. પણ ઘણા બધા એવા પણ શિક્ષકો છે કે જે ગવર્મેન્ટની અંદર જોબ કરતા હોય અને પણ ટ્યુશન ક્લાસ ચલાવતા હોય, હવે સ્વાભાવિક રીતે અમારી સાથે સંગઠિત ના થઈ શક્યા હોય. એવી અનેક જગ્યાઓ છે કે જ્યાં તંત્ર હજી ના પહોંચ્યું હોય, અથવા તો અમારા એસોસિએશનની જે એક જાહેરાત છે કે અમારા એસોસિએશન છે એવી સમાચાર એમના સુધી ન પહોંચ્યા હોય, તો એ એવી રીતે ચાલુ હોઈ શકે. પણ મને એમ એટલો શ્યોર છું કે 160 લોકો જે જોડાયેલા છે એમણે તો પોતાના ક્લાસીસ મોરોરલેસ બંધ રાખ્યા જ છે, કારણ કે તંત્ર દ્વારા ક્યારેય એવી નોટિસ તો મળેલી જ નથી કે તમે બંધ કરો. આ અમે બંધ રાખ્યા છે તંત્રને એક સહયોગ આપવાના ભાગરૂપે, કે ભાઈ ક્યારે એવો મેસેજ બિનજરૂરી ન થવો જોઈએ કે સમાજનો સૌથી શિક્ષિત વર્ગ જે છે એ જ કાયદાને કાનૂનનું ઉલ્લંઘન કરે છે, તો બાકી લોકો પાસે અપેક્ષા કેમ રાખી શકે. એ જ ધોરણથી અમે બંધ રાખેલા.